હાય હલો ફ્રેન્ડ્સ, કેમ છો? જય શ્રી કૃષ્ણ. હું છું દીપ્તિ બારાઈ અને તમે જોઈ રહ્યા છો દીપ્તિ બારાઈસ કિચન. ફ્રેન્ડ્સ, પવિત્ર પુરુષોત્તમ માસ એટલે કે અધિક માસ ચાલી રહ્યો છે. ત્યારબાદ શ્રાવણ માસ એટલે કે ભક્તિ આરાધનાનો માસ આવી રહ્યો છે. આપણે સૌ આવા ધાર્મિક માસ દરમિયાન વ્રત, ભક્તિ, દાન તો કરતા જ હોઈએ છીએ. વ્રત કરતા હોવાથી આપણે સૌ ફરાળમાં અવનવી ડીશ તો બનાવતા જ હોઈએ છીએ. તો ફ્રેન્ડ્સ, આજે હું પણ મારા આ એપિસોડમાં હેલ્ધી મિલેટ સાથે તદ્દન યુનિક જ રેસીપી બતાવવા જઈ રહી છું, જેનું નામ છે સામા રોટી. ફ્રેન્ડ્સ, બાન્યાર્ડ મિલેટને ગુજરાતીમાં સામા કહે છે, હિન્દીમાં સાવા કહેવાય છે અને અંગ્રેજીમાં જાપાનીઝ મિલેટ કહેવાય છે. બાન્યાર્ડ મિલેટ શરીરના સોફ્ટ ઓર્ગન જેવા કે લીવર, કિડનીને ક્લીન કરે છે. બાન્યાર્ડ મિલેટ હાર્ટ ડિસીઝ અને ડાયાબિટીસના પેશન્ટો માટે પણ ખૂબ જ ઉપયોગી છે. બાન્યાર્ડ મિલેટ ગ્લુટન ફ્રી છે. બાન્યાર્ડ મિલેટ જોન્ડિસ, થાઇરોઇડ જેવી બીમારીઓ માટે પણ ખૂબ જ ઉપયોગી છે. તો ફ્રેન્ડ્સ, આવા હેલ્ધી બાન્યાર્ડ મિલેટ સાથે આપણે રોટી બનાવવાનું શરૂ કરીએ, જેનું નામ છે સામા રોટી. તો ફ્રેન્ડ્સ, સૌપ્રથમ આપણે સામા રોટી બનાવવા માટેના ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ. એના માટે એક બાઉલ બાન્યાર્ડ મિલેટ લીધેલા છે. આ બાન્યાર્ડ મિલેટને ગુજરાતીમાં સામા મિલેટ કહેવાય છે. ફ્રેન્ડ્સ, મિલેટને 8 થી 10 કલાક પાણીમાં પલાળવા ખૂબ જ જરૂરી છે. મેં પણ આ પ્રોસેસ કરેલી છે અને સવારે આ મિલેટને સનલાઇટમાં સૂકવેલા છે. 1 કપ બાન્યાર્ડ મિલેટ લઈશું. હાફ બાઉલ ઝીણી ખમણેલી દૂધી લઈશું. હાફ બાઉલ ઝીણી સમારેલી કોથમરી લઈશું. જરૂર મુજબ સિંધવ નિમક. હાફ ટેબલ સ્પૂન દેશી ઘી લીધેલું છે અને જરૂર મુજબ ગરમ પાણી લઈશું. તો ફ્રેન્ડ્સ, હવે સામા રોટી બનાવવા માટે આપણે આ અનપોલિશ્ડ મિલેટને એક મિક્સર જારની અંદર ક્રશ કરીને લોટ તૈયાર કરી લઈશું. ફ્રેન્ડ્સ, બાન્યાર્ડ મિલેટ અનપોલિશ્ડ સ્કિન કલરના હોય છે, ક્રીમ કલરના હોય છે, જ્યારે પોલિશ મિલેટ વ્હાઇટ હોય છે. આપણે ખોરાકમાં યુઝ કરવા માટે હંમેશા અનપોલિશ્ડ મિલેટ જ વાપરવા. હવે આપણે આને મિક્સર જારમાં ક્રશ કરીને લોટ તૈયાર કરી લઈશું. જુઓ ફ્રેન્ડ્સ, આ બાન્યાર્ડ લોટ રેડી છે. હવે આપણે રોટલી વણવા માટે આમાંથી જ થોડોક લોટ કાઢી લઈશું. ફ્રેન્ડ્સ, હવે આપણે એમાં હાફ ટેબલ સ્પૂન દેશી ઘી એડ કરીશું. હાફ બાઉલ દૂધી એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, દૂધી વેટ લોસ માટે ખૂબ જ જરૂરી છે. ત્યારબાદ થોડી ઝીણી સમારેલી કોથમરી એડ કરી દઈશું. જરૂર મુજબ સિંધવ નિમક એડ કરીશું. ફ્રેન્ડ્સ, મિલેટ લોટ ગ્લુટન ફ્રી હોય છે, માટે આ લોટને આપણે ખૂબ જ મસળવો પડે છે. હવે આપણે જરૂર મુજબ થોડું ગરમ પાણી એડ કરીશું અને લોટને સારી રીતે મસળી લઈશું. આ રીતે હાથેથી ખૂબ જ સારી રીતે લોટને મસળતા જઈશું. ફ્રેન્ડ્સ, સામા રોટી વણવા માટે પણ આપણે સામાના લોટનો જ ઉપયોગ કરીશું. પાટલી ઉપર પણ થોડો સામાનો લોટ સ્પ્રેડ કરી દઈશું. હવે ધીરે ધીરે રોટલી વણી લઈશું.
રોટી વણાઈ ગઈ છે. હવે આપણે માટીની તવી ઉપર આ રોટીને શેકી લઈશું. ગેસની મીડિયમ ફ્લેમ ઉપર આ સામા રોટીને 2 થી 3 મિનિટ માટે ચડવા દઈશું. ફ્રેન્ડ્સ, 2 મિનિટ બાદ આ રોટીને બીજી સાઈડ પણ પકાવી લઈશું. જુઓ ફ્રેન્ડ્સ, કેટલી સરસ ચડી ગઈ છે. આ રીતે બીજી સાઈડ પણ પકાવી લઈશું. જુઓ ફ્રેન્ડ્સ, આ રોટી બંને બાજુ શેકાઈ ગઈ છે. હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું. આ રીતે બીજી રોટી પણ શેકી લઈશું. જુઓ ફ્રેન્ડ્સ, આ બીજી રોટી પણ બંને સાઈડ શેકાઈને રેડી છે. હવે આપણે આ રોટીને પણ એક પ્લેટની અંદર કાઢી લઈશું અને હવે આપણે સામા રોટીને સર્વ કરીશું. જુઓ ફ્રેન્ડ્સ, આ વ્રતની સિઝનમાં તમે સામા રોટીનો ઉપયોગ કરીને વ્રત પણ કરી શકો છો અને હેલ્ધી પણ રહી શકો છો. થેન્ક યુ. તો ફ્રેન્ડ્સ, તમને આ મારી યુનિક રેસીપી મિલેટ રોટી કેવી લાગી? હા ફ્રેન્ડ્સ, તમે આ પવિત્ર શ્રાવણ માસ દરમિયાન ચોક્કસથી સામા રોટી બનાવજો અને મને જણાવજો. કોમેન્ટ કરજો. થેન્ક યુ. જય શ્રી કૃષ્ણ.